أعوذ بالله من الشيطان اللعين الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على خير خلقه وخاتم الأنبياء والمرسلين محمد صلى الله عليه وآله وسلم ولا حول ولا قوة إلا بالله العلي العظيم أعوذ بالله من الشيطان اللعين الرجيم بسم الله الرحمن الرحيم ولكل وجهة هو موليها فاستبقوا الخيرات أينما تكونوا يأتي بكم الله جميعا إن الله على كل شيء قدير ومن حيث خرجت فولي وجهك شطر المسجد الحرام وإنه للحق من ربك وما الله بغافل عما تعملون صدق الله العلي العظيم. ભાઈઓ બહેન ભાઈ અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. તો આપણો જે વિષય છે સુરત અલ બકરા તે આપણે કન્ટિન્યુ રાખશું. ગયા વખતે જ્યારે આપણે મળ્યા હતા ત્યારે આપણે સુરત બકરાની આપણે તફસીર કરી હતી. ત્યારે આપણે આયત નંબર 146 અને 147ની આપણે ચર્ચા કરી હતી. આજે આપણે ઇન્શાલ્લાહ 148 અને 149 ની આયતો આપણે ડિસ્કસ કરશું, ચર્ચા કરશું. હવે આ જે 148, 149 આયત છે ને, we have to place that in the context. એટલે હું તમને છે ને પહેલાં પ્રિએમ્બલ આપીશ, કોન્ટેક્સ્ટ આપીશ, જેથી કરીને આપણે આ 148, 149 આયત છે તેને આપણે સરખી રીતે સમજી શકીએ. તો કોન્ટેક્સ્ટ આ છે કે 144મી આયત પછી અપ ટિલ 150 આયત આપણે જોશું તો અલ્લાહ સુબહાન વ તઆલા કિબલાની વાતો કરે છે. હવે ઇમ્પોર્ટન્ટ ટુ રિયલાઇઝ કે જ્યારે રસૂલ ખુદા મક્કામાં હતા ને ત્યારે એ બૈતુલ મુકદ્દસ તરફ એ દિશામાં એ નમાઝ પઢતા હતા. અને એકચ્યુઅલી આ હુકમ હતો કે બૈતુલ મુકદ્દસ તરફ તમે નમાઝ પઢો. અને આપણને લિટરેચરમાં મળે છે, હવે એમાં ઘણા બધા ઓપિનિયન્સ પણ છે, પણ વધારે કન્સેન્સસ આ છે કે જ્યારે રસૂલ ખુદા નમાઝ પઢતા હતા ત્યારે મક્કાની જે ડાયરેક્શન છે ને, મક્કાના જે 4 ડાયરેક્શન ઈસ્ટ, વેસ્ટ, નોર્થ, સાઉથ, તો એ સાઉથમાં જઈને ઊભા રહીને નમાઝ પઢતા હતા. એવી રીતે કે એ ડાયરેક્શનમાં કાબા પણ આવી જાય અને મસ્જિદ અલ અક્સા પણ આવી જાય સાથે. સો આ કન્સેન્સસ છે સ્કોલર્સનું કે આવી રીતે એ નમાઝ પઢતા હતા. 13 વર્ષ આવી રીતે કાઢ્યું. એકચ્યુઅલી જ્યારે મેઅરાજમાં ગયા હતા ત્યારે ત્યાર પછી 5 વખત વાજિબ ઓબ્લિગેશન, વાજિબ નમાઝો આવી, તો ત્યારે પણ રસૂલ ખુદા મસ્જિદ અલ અક્સા તરફ પોતાનું મોઢું રાખીને નમાઝ પઢતા હતા. સવાલ ઊભો થાય છે કે આ 5 વખતની નમાઝ આવી, એની પહેલાં નમાઝો હતી અને કેવી રીતે હતી, કઈ રીતે હતી, એ એક ડિસ્કશન સ્કોલર્સમાં, લિટરેચરમાં આપણને મળે છે. કે અમુક સુન્ની સ્કોલરશિપમાં આપણને મળે છે કે ત્યારે જ્યારે 5 વખતની નમાઝનું ઓબ્લિગેશન આવ્યું એની પહેલાં 2 રકાત હતી. 2 રકાત સવારના હતી, 2 રકાત સાંજના હતી. અને અમુક બાજુ આપણને મળે છે કે ખાલી રાતના જ ભાગમાં નમાઝ પઢાતી હતી. પણ આઈ હેવન સીન ધ લિટરેચર ફ્રોમ અહલુલ બૈતની રિવાયતો આપણે નથી જોઈએ, કે મેં નથી જોઈ. સો આ આપણે લિટરેચરમાંથી મળે છે. પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ મને જે કહેવાની છે તે આ છે કે મસ્જિદુલ અક્સા તરફ 13 વર્ષ આવી રીતે રસૂલ ખુદા નમાઝ પઢતા હતા. હવે જ્યારે
મદીના ગયા હિજરત બાદ, ત્યારે હજી એને હુકમ હતો કે તું મસ્જિદ અક્સા તરફ જ તારું મોઢું રાખ. ત્યારે આમ નહોતું કરી શકતા જે પહેલાં મક્કામાં કરતા હતા. હી વોઝ યુઝ ટુ સીન બિહાઇન્ડ કાબા એન્ડ ધેન ધ ડાયરેક્શન વેર ઇન્કોપોરેટ ધ ટુ. અહીંયા એક નોર્થમાં હતું ને એક સાઉથમાં હતું. સો હી હેડ ટુ ધેન પ્રેઝન્ટ હિમસેલ્ફ ટુવર્ડ્સ મસ્જિદુલ અક્સા. ઓફકોર્સ અહીંયા એને નારાજ એ માટે હતા કે જ્યારે એણે શરૂ કર્યું મદીનામાં આવી રીતે પડવાનું, તો યહૂદીઓ હવે શરૂ કર્યા ટોન્ટિંગ ને બધું, કે જો હવે રસૂલ ખુદા અમારા કિબલા તરફ નમાઝ પડે છે. અને દેટ વોઝ અપસેટિંગ ફોર રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ. પણ 17 મહિના સુધી એણે ચાલુ રાખ્યું. અને પછી એનો હુકમ આવે છે કે તમે હવે નમાઝ મોઢું તમારું મસ્જિદુલ હરામ તરફ કરી નાખો, એટલે કે કાબા તરફ. અને એમાંય હવે આપણને હદીસ મળે છે ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામ પાસેથી કે એ ટાઈમે જ્યારે એ ઝહોરની નમાઝ પડતા હતા, 2 રકાત પડી લીધા હતા, અને પછી એને હુકમ આવ્યો, અને પછી 2 રકાત મસ્જિદુલ અક્સા તરફ પડી હતી, અને 2 રકાત મસ્જિદુલ હરામ એટલે કે કાબા તરફ પડી હતી. હવે જ્યારે આવી રીતે જ્યારે ફેરફાર થયું ત્યારે શું છે ફાયર? ઓલરાઈટ, ઓકે. હવે જ્યારે ફેરફાર થયું ત્યારે આ વધારે ચર્ચાઓ શરૂ થઈ. મદીનામાં વધારે આમ જ રહેશે. હા, ઓકે, થેન્ક યુ. જ્યારે આ ફેરફાર થયો ને, કિબલાનો ફેરફાર આવ્યો, ત્યારે ચર્ચાઓ શરૂ થઈ. હવે જો આ કોન્ટેક્સ પણ આપણને મગજમાં રાખવાનું છે કે મદીનામાં મુશ્રિકો હતા, યહૂદીઓ હતા, મુનાફિકો હતા અને મુસલમાનો પણ હતા. પણ મુસલમાનનું જોર એટલું બધું હતું નહીં ત્યારે. વધારે પડતું જોર હતું યહૂદીઓનું, કારણ કે મુસલમાનની ઉમ્મા અત્યારે શરૂ થતી હતી. હવે જ્યારે આ ફેરફાર જ્યારે થયો ત્યારે યહૂદીઓ શરૂ કર્યા વાદ વિવાદ, આર્ગ્યુમેન્ટેશન, કે જો રસૂલ ખુદાને અમારો કિબલો ગમ્યો નથી, જો મુસલમાનો અને યહૂદીઓનો કિબલો એક જ હતો, હવે જો મુસલમાનો જુદા થઈ ગયા છે, રસૂલ ખુદાને ગમતું નથી કે અમારે જેવો જ કિબલો રાખે, એટલે આણે આ ચેન્જ કર્યું છે. એ બધી તોહમતો નાખવા માંડ્યા. એકચ્યુઅલી શું હતું કે ફિતના શરૂ થયું હતું. અલ્લાહ સુબહાન વ તઆલા 144મી આયતથી એશ્યોરન્સ આપતા હતા મુસલમાનોને, એશ્યોરન્સ આપતા હતા રસૂલ ખુદાને, અને જવાબો પણ આપતા હતા યહૂદીઓને. આ આપણે જોશું તો 144મી આયતમાં ફોર એક્ઝામ્પલ અલ્લાહ સુબહાન વ તઆલા રસૂલ ખુદાને કહે છે કે આ અહેલે કિતાબ છે એ લોકોને ખબર છે કે આ ફેરફારનું જે ફેરફાર કર્યું છે એ યોગ્ય છે, એ અલ્લાહ સુબહાન વ તઆલા કર્યું છે. યુ સી વોટ હી ઇઝ ટ્રાઇંગ ટુ ટેલ અસ હિયર કે આ યહૂદીઓની જે કોમ છે, અહેલે કિતાબ છે, એ લોકોની પાસે કિતાબો આવી છે, એ લોકોને ખબર છે કે અલ્લાહ છે, અલ્લાહ પાસેથી હુકમો આવે છે, પણ એ લોકોના પોતાના સેલ્ફ ઇન્ટરેસ્ટના લીધે આ કરપ્શન શરૂ કર્યા છે, આ ફિતના શરૂ કર્યા છે. આ યોગ્ય છે, આ ફેરફાર મારા તરફથી છે, એ લોકોને લઈ લેવું જોઈએ, નથી લેતા, કારણ કે એ લોકોનો ઈરાદો જુદો છે, એ લોકોની સેલ્ફ ઇન્ટરેસ્ટ છે આમાં. પછી 145મી આયતમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા પાછા રસૂલ ખુદાને કહે છે કે એ રસૂલ, તું જેટલી દુનિયામાંથી એ લોકોના માટે દલીલો લઈ આવીશ ને, એ લોકોની સામે મૂકીશ ને, તોય પણ એ લોકો કબૂલ નથી કરવાના, કારણ કે એ લોકોનો ઈરાદો જ સાવ જુદો છે. દે ડુ નોટ બિલીવ કે અલ્લાહ સુબહાનહુ વ તઆલાથી આવ્યું છે. દે નો અબાઉટ ઇટ, બટ દે આર નોઈંગલી રિફ્યુઝિંગ ઇટ ટુ બિલીવ ઇટ. દેટ્સ ધ મિનિંગ ઓફ ઇટ. પછી 146મી આયતમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા આનાથી વધારે આગળ વધે છે અને કહે છે કે આ જે લોકોને જેને કિતાબ આપવામાં આવી છે ને, મીન્સ નસારા અને યહૂદીઓને, એ લોકોને ખબર છે કે એ લોકો રસૂલ ખુદાને એવી રીતે ઓળખે છે જેવી રીતે એ લોકોના પુત્રોને ઓળખે છે ને, એ લોકોના બાળકોને, ચિલ્ડ્રનને, છોકરાઓને છોકરીઓને ઓળખે છે ને, એવી રીતે રસૂલ ખુદાને ઓળખે છે. પણ એમાંથી અમુક એવા લોકો છે કે જેણે સમજીને અને જાણીને એ લોકો હકને છુપાવે છે.
આ 146મી આયત. See how emphatic he is about a community he gave a book to, he gave obligations to, and yet how the community is behaving. આમાં આપણો સબક છે, આપણા માટે પણ સબક છે આમાં. પછી 147મી આયતમાં અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા રસૂલે ખુદાને કહે છે કે એ રસૂલ આ જે કિબલો તમારા આ ફેરફાર જે આવ્યું છે, આ ફેરફાર થયો છે ને, એ અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા તરફથી હક છે. ઇટ્સ હિઝ રાઇટ, ઇટ ઇઝ હિઝ પ્રેરોગેટિવ કે એ ચેન્જ કરે અને ક્યારે ચેન્જ કરે. મક્કા તરફ તને કે કરવાનું કે પછી મસ્જિદુલ અક્સા તરફથી કે, ધીસ ઇઝ હિઝ રાઇટ. પછી કહે છે અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા રસૂલ ખુદાને કે એ રસૂલ તું આમાં કોઈ પણ જાતની શંકા નહીં લઈ આવતો. ના, આયતુલ્લાહ તબાતબાઈ અલ મિઝાનમાં લખે છે કે અહીંયા ભલે રસૂલ ખુદાને કહે છે, પણ એકચ્યુઅલી ધ મેસેજ ઇઝ ફોર અસ, ઉમ્મતને છે કે આમાં તમે શંકાઓ ન લઈ આવો. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા એક ફેરે એનો હક પ્રચાર કરી નાખ્યો હોય, એનો રાઇટ લઈ લીધો હોય અને આપણને કહ્યું હોય કે હવે આ દિશા ઉપર તમારું મોઢું કરવાનું છે, તમે કરો. ઓબ્લિગેશન, તમે કોઈ પણ જાતની શંકા નહીં લઈ આવો. નાવ આ જો સમજાઈ ગયો ને, આ બેકગ્રાઉન્ડ હોય ને, જો ચર્ચા થતી હતી, વાદ વિવાદો થતા હતા, મુસલમાનોનું જોર ઓછું હતું, બહુ મોટું નહોતું, ઇન્ફ્લુઅન્સ ઓફ યહૂદીઓ બહુ હતું, એ લોકો ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કરી નાખ્યા હતા પોતાને, એ લોકોની પાસે સ્કોલરશિપ હતી, એ લોકો અન્ડરસ્ટેન્ડ કરતા હતા. આ જ્યારે ટર્મ્સ આવતું હતું ને, કાબા, કિબલા, પ્રોફેટ, કિતાબ, હિદાયત, આ ટર્મ્સને દે કુડ અન્ડરસ્ટેન્ડ ઇટ બિકોઝ એ લોકોના રિલિજનમાં આ બધા સ્કોલરશિપ કરી નાખ્યા હતા, એ લોકો આ બધું ભણી લીધા હતા. મુશરિકો અને મુનાફિકો અને જે અરબ કોમ હતી આઇડલ વર્શિપિંગ, એ લોકોને જાણતા નહોતા કે આ શું વસ્તુ છે ને આ રિલિજિયસ ટર્મ્સ જાણતા નહોતા. ત્યારે આ કોમ જાણતી હતી, છતાંય દે આર ઇન્ફ્લુઅન્સિંગ નાવ, ઇન્ટિમિડેટિંગ નાવ. સી હાઉ દે આર ડુઈંગ ઇટ બિકોઝ ઓફ ધેર પાવર. અને મુસલમાનોનું જોર સાવ ઓછું હતું. 148મી આયતમાં આવે જો અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા how is he advising the prophet. કે છે અલ્લાહ એ કેટલું સરસ રીતે સમજાવે છે. કે છે કે અને જેટલા જે લોકો દીનવાળાઓ છે ને, ઇટ મીન્સ રિલિજિયસ માણસો છે ને, જે રિલિજનમાં બિલીવ કરતા હોય, અથવા જે લોકો બધાએ, ઇનફેક્ટ ઇટ એપ્લાઇઝ ટુ એવરીવન, બધાય લોકો માટે દિશા છે, બધાય દીનવાળાઓ માટે દિશા છે, અને એ દિશા તરફ એ લોકોનું મોઢું રાખે છે, મોઢું કરે છે. નાઉ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે બધાય લોકો માટે દિશા છે અને એ દિશામાં પોતાનું મોઢું કરે છે. અહીંયા મતલબ જે કહેવાનો છે, હવે આઈ વિલ એક્સપ્લેન ટુ યુ આનો ઇમ્પ્લિકેશન ઇન અ મિનિટ, પણ આપણે અહીંયા બે શબ્દો જે આયતમાં યુઝ થાય છે એ આપણે જરાક જાણી લઈએ, બિકોઝ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ નો. એક છે વિજહતુન. વિજહતુનનો મતલબ થાય છે, બહુ સિમ્પલ મતલબ આપણે લઈએ તો દિશા ઓર ડાયરેક્શન. પણ અલ્લામા તબાતબાઈ કે છે એ તરફ ફરવું, મીન્સ તમારું મોઢું એ તરફ ફરાવવું, એ તરફ ફરવું, એટલે કે દેટ ઇઝ ધ મિનિંગ ઓફ ઇટ. અને અલીકુલી કરાઈ એની ઇંગ્લિશ ટ્રાન્સલેશનમાં શબ્દ યુઝ કરે છે સાઇનો શોર. હવે હું આ પહેલી વાર શબ્દ સાંભળ્યો, સાઇનો શોર. એનો મતલબ એકચ્યુઅલી આ થાય છે કે એક વસ્તુ હોય, એક હસ્તી હોય, એટલે કે ઇન્સાન હોય કે એક વસ્તુ હોય, જેના તરફ તમારી નજર હોય, અથવા ઇંગ્લિશમાં આપણે કહીએ that particular thing or a person who is your center of attraction and admiration. એનો મતલબ એમ થાય છે. તો આ વિજહતુનનો મતલબ એમ થાય છે કે તમે એ દિશા તરફ જાઓ છો, એ તરફ તમે ફરો છો, એ તરફ યુ આર એટ્રેક્ટેડ ટુ. અને બીજો શબ્દ અહીંયા જે યુઝ થાય છે તે મુવલ્લીહા. મુવલ્લીહા means you turn towards which you are attracted to. You dedicate yourself towards which you are attracted to. હવે જો આપણને સમજ પડે છે કે અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા શું કહેવા માગે છે અહીંયા, કે જો
બધા લોકો માટે, બધાય દિનવાળાઓ માટે પોતાની દિશાઓ છે જેના તરફ તેઓ મોઢું રાખે છે. કહેવાનો મતલબ એ છે કે એ રસૂલ, આ બધી વસ્તુઓ જે છે ને એના ઉપર તારો સમય તું વેસ્ટ ન કર, કારણ કે આ વસ્તુ તો થયા જ કરશે. બધા ઇન્સાનો પોતપોતાની દિશાઓ ગોતી અને પોતાનું મોઢું ત્યાં કરશે. પોતાની દિશાઓ મતલબ કે પોતાની આઈડિયોલોજી, પોતાનું વર્લ્ડ વ્યૂ, એ કે આ બધું થયા જ કરશે. કારણ કે મેં અહીંયા મેં મખલુક એવી રીતે પેદા કરી છે, ડાયવર્સ પેદા કરી છે, અને મનુષ્ય પાસે ઇખ્તિયાર છે. એ લોકોનું પોતાનું દિશા ગોતીને એ લોકો પોતાની દિશામાં પોતાનું મોઢું ફરાવશે. તો આ તો થયા જ કરશે. આ લોકોની સાથે વાદ વિવાદ કરવામાં તારો ટાઈમ ને સંબંધ તું છે, તારો સમય તું વેસ્ટ ન કર. ન કરતું. પણ શું કરતું? અલ્લાહ સુબહાન વ તઆલા પછી આગળ વધે છે. હવે આનું ઇમ્પ્લિકેશન આપણે જોઈએ જરાક. શા માટે અલ્લાહ સુબહાન વ તઆલા આ વસ્તુ, આ સ્ટેટમેન્ટ આપે છે કે બધાય લોકો માટે પોતાની દિશા છે અને પોતાનું મોઢું એ દિશા ઉપર કરશે? શા માટે આ સ્ટેટમેન્ટ અહીંયા અલ્લાહ સુબહાન વ તઆલા આપે છે આપણા માટે અને રસૂલ ખુદા માટે? આનું ઇમ્પ્લિકેશન શું છે? તો આનું ઇમ્પ્લિકેશન મેં તમને હમણાં જ થોડું ઘણું ટચ કર્યું કે મુસલમાનો બહુ વીક હતા અને આ લોકોએ ચર્ચા ઊભી કરી, જો રસૂલ ખુદા અમારા દિશાઓ નથી ગમતા એટલે આ દિશા ઉપર ગયા, ઇટ ઇઝ હિઝ ફોલ્ટ. આ બધી જાતની ફિતનાઓ શરૂ કર્યા. મુસલમાનોનું ઉમ્મા હજી વીક હતું ને આ ફિતનાઓ શરૂ છે. અલ્લાહ સુબહાન વ તઆલા રસૂલ ખુદાને કહે છે કે જો આવી ચર્ચામાં તું છે ને ગળ નહીં, તારો સમય ન કાઢ, કારણ કે આ દિશાઓ તો હંમેશા ચેન્જ થતી જ રહેશે. આ હ્યુમાનિટીમાં છે, બધાએ પોતપોતાની દિશા ગોતવાના છે, બધાએ પોતપોતાની દિશાઓમાં મોઢું ફરાવવાના છે. તું એમાં સમય બગાડ નહીં. ઇનફેક્ટ તું એક કામ કર, અને આયત પછી આગળ વધે છે, માટે નેકીઓમાં એકબીજા સાથે તમે આગળ વધો. શું કહે છે અલ્લાહ સુબહાન વ તઆલા? નેકીઓ મીન્સ ડુ સમ ગુડ, વર્ક ટુવર્ડ્સ ગુડ. હવે આ ગુડ એટલે શબ્દ યુઝ થઈ રહ્યો છે ખૈરાત. ખૈરાતનો મતલબ અહીંયા એ થાય છે કે જે અલ્લાહ સુબહાન વ તઆલા તમને હિદાયત કરી છે, જે અલ્લાહ સુબહાન વ તઆલા તમને ઓબ્લિગેશન આપી છે, જે અલ્લાહ સુબહાન વ તઆલાએ અમલે સાલે કરવાનું કીધું છે, તો એમાં તમે બધાય એકબીજા સાથે મળી અને આગળ વધો, સારું કામ કરો. હવે શા માટે અલ્લાહ સુબહાન વ તઆલા કહે છે કે તમે સારા કામ ઉપર તમે તમારો પોતાનો ટાઈમ કાઢો? એમાં બે ચીજ આપણે અન્ડરસ્ટેન્ડ કરી શકીએ છીએ. એક, આપણે જો સારું કામ કરીએ ને તો આપણું ઈમાન સ્ટ્રોંગ થાય છે. અલ્લાહ સુબહાન વ તઆલા આપણે ઓબે કરીએ ને તો આપણું ઈમાન સ્ટ્રોંગ થાય છે. દેટ્સ વન થિંગ, દેટ યોર ફેઇથ બીકમ સ્ટ્રોંગ. અને બીજું કે જ્યારે માણસો, કારણ કે વીક હતા ને મુસલમાનો, એ લોકોનું ઈમાન સ્ટ્રોંગ કરવાની જરૂરત હતી. અને બીજું કે ઉમ્માને સ્ટ્રોંગ કરવાની જરૂર હતી. કેવી રીતે કરી શકે? કે જ્યારે સારા કામો માણસો જોઈ કે આ ઉમ્મામાં થાય છે, આ માણસો કરે છે, તો બીજાઓ એને જોઈને આ ઉમ્મામાં જોઈન થાય. એવી રીતે રસૂલ ખુદા સારા કામો કરીને ઉમ્માને સ્ટ્રોંગ બનાવ્યા. Look at the way Allah subhanahu wa ta'ala advising Rasul Khuda ke look, in a time when you are weak, at a time when you cannot confront, bide your time but do good things. તમે સારું કામ કરો, તમારા ઈમાનને સ્ટ્રોંગ કરો, તમારા ઉમ્માને તમે સ્ટ્રોંગ કરો. Become more strong with good strength, with good work, with proper iman. In this way you are going to confront whatever is going to come towards you. આ બહુ આપણા માટે મોટો ઇમ્પોર્ટન્ટ સબક છે કે ઘણી વખતે આપણે મુસલમાનો તરીકે એવી હાલતોમાં આવી જાય છે. તો આમાંથી આપણે સબક લઈએ કે આપણી પાસે જો એ પાવર ન હોય કન્ફ્રન્ટ કરવાનો, તો ડોન્ટ વેસ્ટ ટાઈમ ઓન થિંગ્સ દેટ આર નોટ ગોઈંગ ટુ બી યુઝફુલ. ઇનફેક્ટ યહૂદીઓનું અલ્ટિમેટ એઇમ શું હતું? ટુ ડિવિએટ ધ મુસ્લિમ્સ ફ્રોમ ધેર કિબલા. એ લોકોનું અલ્ટિમેટ એઇમ હતું. એટલે તો આ બધી ચર્ચાઓ શરૂ કરી, એટલે તો રસૂલ ખુદા ઉપર તહોમત નાખો. They wanted the weak Muslims to come out of their faith into other faiths or no faith. This was their agenda. અને અલ્લાહ સુબહાન વ તઆલા અહીંયા કેટલી સરસ કહે છે, ખૈરાત, તમે છે ને નેકી ઉપર તમારો ટાઈમ નાખો, આના ઉપર તમે ટાઈમ વેસ્ટ ન કરો.
પછી આયત આગળ વધે છે. અલ્લાહ સુબહાન તાલા કહે છે તમે ક્યાંય પણ હશો ને હું બધાને ભેગા કરવાનો છું. તમે કોઈ પણ સમાજમાં હો, તમે કોઈ પણ સોસાયટીમાં હો, તમે કોઈ પણ દુનિયાની જગામાં હોય ને તોય હું તમને બધાને ભેગા કરી અને હું લઈ આવીશ. વોટ ઇટ મીન્સ ઇઝ કે જો સાંભળો, હું તમને બધાને ભેગા કરવાનો છું એક દિવસ કયામત. That's the meaning of it, day of judgment. I'm going to bring all of you together and ask you, why did you waste your time on that when I told you to do good things? See? અને પછી એના પછી અલ્લાહ સુબહાન વ તઆલા જો કે તમારામાં કોઈ પણ શંકા રાખતું હોય ને આ બાબત ઉપર, તો અહીંયા શું કહે છે? ઇન્નલ્લાહ અલા કુલ્લી શૈઇન કદીર. મારી પાસે બધી વસ્તુઓ ઉપર તાકાત છે. ડોન્ટ અંડર એસ્ટિમેટ મી. હવે જો આ કેટલી સરસ એડવાઇસ એટ અ ટાઈમ વેન ધ મુસ્લિમ ઉમ્મા વોઝ વીક. શું એડવાઇસ આપ્યા? ડુ ગુડ થિંગ્સ. Improve your iman. By doing good things, you are going to strengthen yourself. And by doing good things, you are going to ultimately affect those other people who are looking at you. કે આ તો સારી કોમ્યુનિટી છે, શા માટે આપણે આ લોકોની અગેન્સ્ટ જાય? આજનું તમે એક્ઝામ્પલ લ્યો, તમે જુઓ કે આજે આટલી બધી જુલ્મો પેલેસ્ટાઇન ઉપર થઈ છે. ગઈકાલે વોટિંગ થયું, બરાબર કે નહીં? લગભગ 90%, 99% આપણે કહી શકીએ કે દુનિયામાં બધાય કહે છે કે આ ખોટું થઈ રહ્યું છે. યુ સી, હવે મુસલમાનો કાંઈ પણ કરે તો એ લોકોની પાસે એક રેશનાલ છે ને રીઝન છે કે શું કરવાનું છે. પણ યુ સી, આ આયતમાં આપણને કેટલું સરસ રીતે અલ્લાહ સુબહાન વ તઆલા સમજાવે છે કે સારા કામોથી તમે આગળ વધો. ફિતરત ઓફ ઇટ. યસ. તો this is 148. આયત 149માં અલ્લાહ સુબહાન વ તઆલા, હવે લેટ અસ અન્ડરસ્ટેન્ડ કે 48માં આપણને મેસેજીસ ક્યાં મળ્યા. જો કે હું તમને કહી દીધો છું પણ સમરી કરું છું. ધ ફર્સ્ટ થિંગ અલ્લાહ સુબહાન વ તઆલા સેઝ કે અમુક વસ્તુઓ આપણી જિંદગીમાં આવશે, એમાં ટાઈમ વેસ્ટ ન કરો તમે, કારણ કે એ વસ્તુઓ છે ને એમાં કાંઈ તમને મળવાનું નથી. અને વન ઓફ ધ બિગેસ્ટ વન દેટ ઇઝ ટોકિંગ અબાઉટ ઇઝ આ દિશા. એક માણસની દિશા જુદી હોય છે અને એ પોતે ચેન્જ પણ કરી શકે છે. હા, તમને એને મેસેજ આપવું હોય ઇસ્લામનો, તમે આપી દો. એ જે મારો મેસેજ છે તમે આપી દો, હુજ્જત તમામ કરો તમે. પણ એના ઉપર એની સાથે તમે મોટા ડિસ્કશનો કરવાની કાંઈ જરૂર નથી. તમે એક ફેર મારો મેસેજ આપી દીધા પછી મારા ઉપર મૂકી દો કે એ કેવી રીતે આગળ વધે છે. પણ એની સાથે તમે ડિસ્કસ કરો તો તમારો ટાઈમ વેસ્ટ થવાનો છે. અને એ લોકોનું એજન્ડા તો છે કે એ લોકોને ખબર છે કે આ હકીકત છે, છતાંય તમારી સાથે મોટા ડિસ્કશનો અને તમને ફરાવીને તમારું ઈમાનમાં ગડબડાટ કરી નાખશે. એના કરતાં તમે સારા કામો કરો. મેં તમને જે આપ્યું છે શરીયતન છે, એ શરીયત ઉપર તમે ચાલો. તમને જે ઓબ્જેક્ટિવ્સ મેં આપ્યા છે એના ઉપર તમે ચાલો. હિદાયત છે, પણ તમે એ લોકોની સાથે દબાણમાં ના આવો, એ લોકોની ઇન્ફ્લુઅન્સમાં ના આવો. દેટ્સ વોટ ઇટ મીન્સ. ડોન્ટ કમ અંડર ધેર ઇન્ફ્લુઅન્સ. આ લોકોની સાથે વાદ વિવાદ કરવાની જરૂર નથી. કોન્સન્ટ્રેટ ઓન મેં તમને જે આપ્યું છે ને, મેં તમને જે રસ્તો આપ્યો છે એ તમારા માટે હક છે. ધીસ ઇઝ ધ રિયાલિટી ફોર યુ. આ જે મેં કિબલો આપ્યો છે એ કિબલો તમારા માટે હક છે. ડોન્ટ ડાઉટ ઓન દેટ. એક વસ્તુ. બીજું કે નેકી કરો. મેં તમને આની અન્ડરસ્ટેન્ડિંગ આપી. અને ત્રીજું કે હું તમને બધાને ભેગા કરીને એક દિવસ પૂછવાનો છું કે તમે તમારો ટાઈમ કેવી રીતના કાઢ્યા. આ સમય જે આપણને આપ્યો છે, એક સેકન્ડ આપણી પાસે છે, એ આપણે કાઢ્યા કેવી રીતે, આનો જવાબ આપણને આપવો પડશે. અને છેલ્લું, જો ઇફ યુ આર ડાઉટિંગ મી, મારી પાસે બધી જાતની શક્તિ છે. હું બધી જાતની શક્તિ ધરાવું છે બધી વસ્તુઓ ઉપર. આ મારું ક્રિએશન છે. ઇટ બિલોંગ્સ ટુ મી. આઈ કંટ્રોલ એવરીથિંગ ઇન્ક્લુડિંગ યોર સેલ્ફ. આ જો ખબર પડી ગઈ હોય, જે 149 આયતમાં અલ્લાહ સુબહાન વ તઆલા હવે ઓબ્લિગેશન નાખે છે. રસૂલ ખુદાને કહે છે, એ રસૂલ, તું ક્યાં પણ જા, તું ક્યાં પણ હો, તારું મોઢું મસ્જિદુલ હરામ તરફ કરજે. નવ અહીંયા શબ્દો જે યુઝ થયા છે, ઇટ્સ ઇન્ટરેસ્ટિંગ ટુ અન્ડરસ્ટેન્ડ. વમિન હૈસુ ખરજતા ફવલ્લી. એનો જે મિનિંગ થાય છે, જનરલ મિનિંગ આ છે, તું ક્યાં પણ જા ઓર ત્યાં ક્યાં પણ હો. ક્યાં પણ જા અથવા ક્યાં પણ તું હો.
મુફસ્સિરો કહે છે કે અમુક ઇન્ટરપ્રિટેશનમાં કહે છે તું ક્યાંથી નીકળતો હો ત્યાંથી અથવા જાતો હો ત્યાં. એટલે નીકળતો હોય, જાતો હોય, પણ જનરલ મિનિંગ હોય કે તું ક્યાં પણ હો, તું ક્યાં પણ હો, દુનિયામાં કોઈ પણ ભાગમાં હો. દેટ્સ ધ જનરલ મિનિંગ ઓફ ઇટ. તો અહીંયા એક વસ્તુ ઇન્ટરપ્રિટેશન ભલે જરાક ડિફરન્સીસ છે, પણ બધાય મુફસ્સિરો આ વસ્તુને કબૂલ કરે છે કે there is a commandment and an obligation upon Rasul Khuda, and done every one of us. There is an obligation that wherever we are, we must turn our face towards Masjidul Haram. That. અને પછી જો આગળ શું કહે છે અલ્લાહ સુબહાનહુ વ તઆલા, આગળ કહે છે કે આ જે નવો કિબલો છે ને એ મારા તરફથી હક છે. Means it is my right. I have now established a direction for you. આમાં હવે શંકા નહીં લઈ આવતું તું. It means that I have now established that particular direction, means now follow it. This is your direction. So don't get involved with યહૂદીઓ ને નસારાઓ ને એ લોકોને જે કરવું હોય ભલે કરતા હોય, એ લોકોના ડાયરેક્શન છે, એ લોકોનું ઓરિએન્ટેશન છે, એ લોકોની આઈડિયોલોજી છે. તારું ડાયરેક્શન મેં નક્કી કરી નાખ્યું છે. તારું ડાયરેક્શન છે કે તું હવે ફેસ કર મસ્જિદુલ હરામ તરફ. અને પછી આનાથી આગળ વધે છે અલ્લાહ સુબહાનહુ વ તઆલા અને કહે છે કે અલ્લાહ સુબહાનહુ વ તઆલા જે તમે કરો છો ને એનાથી ગાફિલ નથી. He is not heedless of what you do. He is not heedless of what you do. So અહીંયા એક ફેરે આપણે ઓબ્લિગેશન નાખી દીધું છે અને પછી કહે છે કે આ મારો રાઇટ છે અને તારા ઉપર ઓબ્લિગેશન મેં નાખ્યું છે કે તું કર. અને પછી કહે છે કે હું બધું જોઉં છું, હું ગાફિલ નથી, હું હીડલેસ નથી. તું જેટલા કામો કરે છે ને એ બધાય હું જોઉં છું. હવે અહીંયા એક વસ્તુ આપણને નોટ કરવાની છે કે આપણે જોશું કે બે વર્ષ અહીંયા વર્ષ 147માં અને વર્ષ 149માં અલ્લાહ સુબહાનહુ વ તઆલા યુઝ કરે છે હક. બંને બાજુ હક યુઝ કરે છે. એક બાજુ કે જ્યારે ફેરફાર કર્યા ત્યારે કહે છે આ મારો હક છે, અને જ્યારે એ ફેરફાર કરીને તમારા ઉપર ઓબ્લિગેશન નાખ્યા એ પણ કહે છે આ મારો હક છે. બંને બાજુ કહે છે ફેરફાર કરવાનો પણ મારો હક છે, અને ક્યુ ફેરફાર કરીને હું ક્યુ તમને કહું ડાયરેક્શનમાં જવાનું એ પણ મારો હક છે. અને હું જ્યારે તમને કહું કે અમારો હક છે, મીન્સ યુ ફોલો ઇટ. હવે અહીંયા અંતમાં એક વસ્તુ અહીંયા આપણને ઘણી વખતે સવાલ કરવામાં આવે છે. આ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ. ઘણી વખતે માણસો તમે કહે તમે નમાઝ પઢો છો તો તમે કિબલા તમારો તમે મક્કા એટલે શું કે કાબા તરફ તમે ઊભીને તમે પઢો છો નમાઝ, પણ અલ્લાહ સુબહાનહુ વ તઆલા તો બધે બાજુ છે. તો તમે શા માટે અહીંયા તમે ફેસ કરો છો? એકચ્યુઅલી તમે જોવા જાઓ તો 115મી સુરત અલ બકરાની 115મી આયતમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા ઇઝ વેરી ક્લિયર કે પૂર્વ પશ્ચિમ બિલોંગ્સ ટુ હિમ, ઈસ્ટ એન્ડ વેસ્ટ બિલોંગ્સ ટુ હિમ. અલ્લાહ સુબહાનહુ વ તઆલા બધે બાજુ છે. તમે જે બાજુ તમારું મોઢું કરશો એ બાજુ તમને અલ્લાહ મળશે. તો અલ્લાહ સુબહાનહુ વ તઆલા ઇઝ વેરી ક્લિયર કે આ પૂર્વ અને પશ્ચિમ એનું જ છે, આખી દુનિયા એનું છે. તમે ક્યાંય પણ હો, તમે જ્યાં પણ એને માગશો, એની સામે તમે ઉપશો તો તમે મળી શકશે અલ્લાહ સુબહાનહુ વ તઆલા. તો પછી તમે શા માટે નમાઝ ટાઈમે તમે અહીંયા કિબલો તમારો અહીંયા રાખો છો? સવાલ કરે છે આપણને. So in a way, if you think about it, it is true. તો પછી શા માટે આપણે કરીએ છીએ? તો જો અહીંયા ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે મુસલમાનો તરીકે when we have committed ourselves to fully submit to Allah subhanahu wa ta'ala, પછી જ્યારે એ ઓબ્લિગેશન નાખતા હોય ને, કારણ જે હોય તે, જે આપણે સમજી પણ ન શકતા હોય, કારણ જે હોય તે, when he says obey me, means you obey him. એટલે the first thing to note here કે આપણી આ પરીક્ષા છે. અલ્લાહ સુબહાનહુ વ તઆલા કીધા નહીં કે તમે ક્યાંય પણ મને મારી સામે આવશો તો મળશો તમે મને, પણ હું તમારા ઉપર આ ઓબ્લિગેશન સ્પેસિફિકલી નાખું છું કે તમે જ્યારે મારી સામે નમાઝ પઢવા આવો ત્યારે તમે કિબલો તમારો કાબા તરફ હોવો જોઈએ, મસ્જિદુલ હરામ તરફ. તમે જો કરશો તો તમે પરીક્ષામાં પાસ થશો, કારણ કે યુ આર શોઈંગ વિધાઉટ એની, કારણ કે આમાં તો બધું છે કે બધું એનું જ છે,
તો એ પણ તમે એને ઓબે કરો છો, કારણ કે એ તમને કીધું છે ઓબે કરો. That is the important thing to realize. એમાં જે ઇમ્પ્લિકેશન છે, વી રિયલાઇઝ કે આપણને અલ્લાહ સુબહાન, વી અન્ડરસ્ટેન્ડ નાવ, ઇન અ વે વી અન્ડરસ્ટેન્ડ કે આપણને જ્યારે કહે કે કિબલો તમારો એક રાખો, એમાં આપણા માટે કેટલું બેનિફિટ થયું છે કે આજે દુનિયામાં બધી જમીન એની જ હોય અને આપણે અહીંયા નમાઝ પડવા આવતો હોય તો મુસ્તફાભાઈ આમ પડે, હું આમ પડું, મુર્તઝાભાઈ આમ પડે, કારણ કે બધી જુદા દિશાઓ જુદી હોય તો આપણામાં સંપ રહેશે નહીં રહે. એટલે અલ્લાહ સુબહાનહુ વ તઆલા કીધા કે જો તમે એક જ દિશામાં મુસલમાનો તરીકે મારી તરફ, એટલે કે મારી તરફ ને મારા હાઉસની તરફ, પવિત્ર જગા છે જેમાં આવા આદમથી લઈને રસૂલો ખુદા સુધી બધાની કનેક્શન છે, એ જગા ઉપર, પવિત્ર જગા ઉપર જ્યાં દીનનો ખજાનો રાખ્યો છે, એ તરફ તમે ઊભા રહીને મારી સામે સજદો કરો. મીન્સ કે ઇફ યુ આર ગોઈંગ ટુ સ્ટેન્ડ ઇન વન લાઇન, પુઅર ઓર રિચ, કિંગ ઓર પોપર, એવરીવન, શેઠિયાઓ અને ગુલામો બધાય જો સાથે એક લાઇનમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલાનો સજદો કરશે તો આ એક બ્રધરહુડ ઉમ્મામાં આવી, આ એક યુનિટી ઉમ્મામાં આવી. ધીસ ઇઝ ધ મિનિંગ ઓફ ઇટ. કે માણસો જ્યારે જોશે કે આ બધા મુસલમાનો છે, એક જ બધાય ધોળા, કાળા, પીળા, રંગવાળા, ઊંચે નીચે બધાય એક જ જગાએ ઊભા છે, એ લોકો જોઈને પહેલાં એક યુનિટી ઉપર વિચાર કરશે કે આટલા યુનાઇટેડ છે. એટલે તો આજનો વખત આપણા માટે શા માટે ખરાબ છે આપણે જોવા જઈએ ને, આપણા માટે, કારણ કે એ લોકોને ખપે છે કે મુસલમાનો યુનાઇટેડ થાય. જેટલું ડિવિઝન એ લોકો લઈ આવે આપણામાં, એટલું ડિવિઝન આપણે કરીએ. એમાં વાંક આપણો એ છે કે આપણે કરવા આપીએ છીએ, પણ આપણે જો કરવા ન આપતા હોય તો આજે કોઈનું જોર નથી કે મુસલમાનોને આવી હાલત કરી શકે છે. જો એક વોઇસથી આપણે ઊભા હોત આજે 50 વર્ષ થયા તો પેલેસ્ટાઇનની હાલત આમ ન થઈ. અલ્લાહ સુબહાનહુ વ તઆલા કહે છે તમારી દિશામાં તમે રહ્યો, તમે એમ ન કરો કે તમારી દિશાઓ જુદા જુદા કરતા જાઓ આ લોકોની જેમ. એક ફેરે લંડન હોય, એક ફેરે વોશિંગ્ટન હોય, એક ફેરે જેરુસલમ હોય, એક ફેરે પેરિસ હોય. નહીં, તમારો કિબલો એક જ છે, મસ્જિદ અલ હરામ. મેં તમને નક્કી કરેલો છે, અને જ્યારે મેં નક્કી કરેલો હોય તો તમે સજદો એ ડાયરેક્શનમાં કરો. આમાં તમને યુનિટી મળશે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. હા, મને સબ્જેક્ટ ઉપર પૂછજો ભાઈ. સબ્જેક્ટ ઉપર. Thank you very much, Dr. Sibtain. Very, very enlightening, very useful indeed. You are talking about haqq and the tendency by the kuffar to confuse people and to hide the truth. This has been going on to this day as well. Exactly the same thing, as if Allah knew in advance this is what was going to happen. In a very early verse in the same surah, I think it is verse number 42, where Allah says, وَلَا تَلْبِسُوا الْحَقَّ بِالْبَاطِلِ. Not mix up haqq, truth, with falsehood. وَتَكْتُمُوا الْحَقَّ. And do not conceal the truth. وَأَنْتُمْ تَعْلَمُونَ. Knowingly, you know it. You are still concealing the truth. Exactly what you have said. وَتَكْتُمُوا الْحَقَّ. Do not conceal the truth. وَأَنْتُمْ تَعْلَمُونَ. And you, in spite of the fact that you know it, you still conceal it. So that ties up very well with what we have just stated. Thank you very much. I should have brought that verse into this one, into discussion. Thank you very much. Yeah, sorry about that. I should have. I think I might have mentioned this before. In the Bible, it has been written that there will be a new Jerusalem coming. So the Jews were expecting it. So it's nothing new. I think I mentioned it before. There's a new Jerusalem. It is in the Bible. So they knew it. They read it. And they still hide it. Yeah, I think you mentioned it last time. Yeah.
is a Masjid al-Aqsa physically. What was there at the time of the Prophet? Was it there, a structure? He said, this is Masjid al-Aqsa. This is an archaeological question. મને ખબર નથી. તમને ખબર છે? It was there. Yes. No, but in a structure wise. No, not a structure. There was a foundation, a stone. There was a foundation. There was a foundation, but it was not a structure. સવાલ એ છે જુલ્ફિકારભાઈનો કે સ્ટ્રક્ચરની વાત કરો છો ને તમે કે What is the significance of Masjid al-Aqsa in the time of the Prophet? what's the significance? Was it there physically? There's something, somewhere you could... Yeah, it must be there for us to then have a direction. So આપણે કુરાન Let's say I was living in Jerusalem, હા and where would I have gone to pray with that particular direction? Why? You know, because there's a building there, or because there is something there. ઓ એ પવિત્ર જગા હતી એનો એટલે બેન હિસ્ટોરિકલી તમે વાત કરો છો એક પવિત્ર જગા હતી કે જે જગામાં પૈગંબરો પણ એ જગામાં ચાલતા હતા અને there is some relationship of some connection between the prophets and that particular place. All the prophets, they were there, you see, and the Isra and Mi'raj started from Masjid al-Aqsa alladhi barakna. Allah has blessed that particular place before the Prophet. But that came afterwards. So એની પહેલાં એ ડાયરેક્શન તો ઝુલ્ફિકારભાઈને કહે છે કે there must be some importance. That Nabi Sheikh, Nabi Adam's son, Sheikh, Hmm. he established his township, his village at that place, In that place, in that area. right? And also those that said that Kabil, after he killed his brother Habil, હા okay, he was from that area, હમ and he took the body of Habil around him. હમ Until then, he went to from that place, which is now Baitul Aqsa, to the place where when we go for ziyarah, that he buried Habil in that place. So he carried the body from there. So one of the significance is that Nabi Adam's son Sheikh started the civilization also as his center from there. right, okay. Interestingly, Dome of the Rock Yeah. and Masjid al-Aqsa, it's not far from each other. I visited Dome of the Rock myself, and we were shown so many prophets actually were there. We visited there. see. મોટાભાઈ બીજું ઝુલ્ફિકારભાઈ બીજું I was because I have an interest in this also. એટલે I was looking at a television program, YouTubeમાં હતો એક program where they are trying to find out by archaeological evidences કે ultimate earliest evidence આપણને શું મળે છે કોઈ પણ રિલિજનનો એટલે કે અબ્રાહામિક રિલિજનમાં કે કોઈ પણ એવી જાતની આપણને એવિડન્સ મળે છે. So what they've done is they've dug underneath and excavate કર્યા છે અને they have found certain things there and they are analyzing it as far as I can understand it, and that would be interesting archaeological evidence, earliest archaeological evidence કે એ જગા ઉપર શું થતું હતું કે શું હતું. કુરાનિકમાં આપણને ખબર છે કે that was a very important જગા આપણા માટે હતી કારણ કે આપણા માટે કિબલો હતો, યહૂદીઓનો કિબલો એ જ હતો. So there is no doubt કે both the believing community, that means યહૂદીઓ અને મુસલમાનો, considered Jerusalem or Masjid al-Aqsa or that area as a very important area. So from that point of view, that this is very meaningful to all of us, both us and of course Christian as well This later on. controversy about the old relics of the past Yeah. still continues. It's there. For example, Ashab al-Kahf. Yeah. 1948, we went to Ziyarat. We were told it is there in Sham, Damascus. Then there is another story. No, Ashab al-Kahf is in Jordan. But the latest find, archaeological find, they found it's in Turkey. Exactly the description in the Quran, they actually have found it there. So this is still going on, you see. સારું વસ્તુ શું છે અહીંયા આપણે સારી વસ્તુ શું છે કે કુરાન આપણને એક ફેરે ઇન્ટિમેશન આપી દીધું છે. અલ્લાહ સુબહાન વતાલા હિસ્ટોરિકલી આપણને કહી દીધું છે કે જો આ પૈગંબરો આવ્યા હતા એની હકીકત આ છે, આ પૈગંબર આવ્યા હતા એની હકીકત આ છે, આ પૈગંબર આવ્યા હતા એની હકીકત આ છે. As for Muslims, we believe in that. We believe કે
વી વિલ બી વિટનેસ. અને આપણને જ્યારે પૂછવામાં આવશે કે તમે શા માટે વિટનેસ છો કે આ બધા પૈગંબરો આમ હતા અને આવી રીતે હતા, ત્યારે આપણે કહીશું કે અમારું જે કુરાન છે ને એ અમને કહ્યું છે. સો થ્રુ દેટ વિલ બી વિટનેસ ઓફ અધર પ્રોફિટ્સ. ઇન્ટરેસ્ટિંગલી વાત આ છે કે એક ફેરે કુરાન ઇન્ટિમેટ કરી નાખ્યું હોય, પછી આપણે આપણું પોતાનું સાયન્સ રીતે આપણે ટ્રાયને રિસર્ચ કરીએ, અને જો એ રિસર્ચ આને મળતું આવતું હોય તો અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન, અને જો ન મળતું આવતું હોય તો વી વુડ સ્ટીલ બિલીવ ઇન ધ સેમ thing that Quran is asking us to do. બરાબર કે નહીં? Quran is asking a couple of things Yeah. on WhatsApp. If you consider it worthwhile, cover the question next time. Oh, inshallah. Okay. Yeah, yeah. Okay, send it to me. આ વસ્તુ એવી છે કે આપણે બધા એકબીજાથી લર્ન કરીએ છીએ, શીખીએ છીએ. સર ઝુલ્ફિકાર raised a very important question. So, I've got a couple of yeah. answers, maybe that will be. Inshallah. Inshallah. Yeah. Sorry, મને યાદ કરવું પડશે. Sorry, તમે માફી માગી લો.